tell you no for certain things. હંમેશા હું હા નથી પડતી, but that's just you being modest. So thank you, અને thank you બધાની wishes માટે. I hope આપણે એક friendly discourse તરીકે આ meeting ને જોઈએ, અને it's not એક જેમ કે મારે એક sermon આપવાનું છે. It's not that. I'm just a researcher, અને મારી અમુક things that I think we should know, અને એવા points ના વિશે we will be talking today. અને એ છે મારી સ્ક્રીનમાં તમને ઝૂમ નું ટાસ્ક બાર દેખાય છે નીચે, કે ઇટ્સ જસ્ટ ધ સ્ક્રીન? આખું ફૂલ just the screen દેખાય છે? ઓકે પીપીટી દેખાય છે. યસ. ઓકે, તો આપણે વાત કરવાના છે, તમે લોકો ડિવોશન્સ પણ વાંચતા હશો. સો વી આર ટોકિંગ અબાઉટ ફર્સ્ટ કિંગ્સ, અને આજે હું ફર્સ્ટ કિંગ્સ ના બુક વિશે જ વાત કરીશ, બટ વી આર ગોઈંગ ટુ લુક એટ પર્ટિક્યુલરલી હાઉ એક નેશન છે. સો એક જસ્ટ આપવા માંગુ છું. તો ફર્સ્ટ કિંગ્સ ઇઝ અબાઉટ અ નેશન કે જે એટલું ગ્લોરિયસ હતું, બટ then it was turned to pieces, not just physically but spiritually પણ. So that is the story of first kings, અને આપણે અમુક points in history જોવાના છે, અમુક incidents which I feel is important to understand the rise and fall of Israel. અને એની આગળ પાછળ અમુક સ્ટોરીઝ છે, કેરેક્ટર્સ છે, જેની આપણે થોડીક વાત કરીશું, but majorly we are just focusing on these points in history. અને with the given time આપણે પતી શકે આખું ઓવરવ્યુ, એટલા માટે we are just going to look at those points in history. Okay, so I will start from David's reign, and David's reign is the first point. પછી આવે છે Solomon's reign, પછી આવે છે temple of God, and that is where Israel reaches the pinnacle of glory. And પછી there is a downfall, there are bad choices, and એના repercussion હોય છે કે kingdom split થઈ જાય છે, and then it goes into adultery. So this is what આપણે વાત કરવાના છે. આ એકચ્યુઅલી ગ્રાફ ખબર નહીં મેં કેમ આવી રીતે ગ્રેજ્યુઅલ બનાવ્યો છે. ઇટ ઇઝ એકચ્યુઅલી વેરી સ્ટ્રાઇકિંગ. એનું ડાઉનફોલ બહુ જ સ્ટ્રાઇકિંગ થાય છે, બટ ઇટ શુડ બી અધર વે અરાઉન્ડ. ABC અહીંયા આવવું જોઈએ, બટ એનીવે. સો ધીસ ઇઝ વોટ હેપન્સ. અને ડેવિડ્સ રેઇન જે છે એ 1010 BC થી લઈને આ બધી ઇવેન્ટ્સ થાય છે, તો ટિલ 853 BC. એટલે આ જે આખી વાર્તા જે છે ફર્સ્ટ કિંગ્સની, એ ઓલમોસ્ટ 100 વર્ષ 110 વર્ષની અંદર થાય છે, વિચ ઇઝ વેરી સ્મોલ ઇફ યુ કમ્પેર ઇટ વિથ ધ હિસ્ટ્રી. તો એ બહુ એક નાનો સ્પેક્ટ્રમ છે ટાઈમલાઈનની, પણ એ ટાઈમલાઈનમાં ઘણી બધી વસ્તુ થઈ જાય છે, અને દેટ ઇઝ વોટ ફર્સ્ટ કિંગ્સ ઇઝ અબાઉટ. તો હું એક છે ને જનરલી આઈ વોન્ટ ટુ ટોક અબાઉટ થોડુંક જ્યોગ્રાફી. આપણે હંમેશા ઇઝરાયલની વાત તો કરીએ છીએ, બટ નોટ ઓલ ઓફ અસ નો કે ક્યાં સિચ્યુએટેડ છે અને શું છે. તો આ ઇટ ઇઝ ઓલ્સો મોર લાઈક અ હિસ્ટ્રી લેસન આપણા બધાના માટે, કે ક્યાં છે એક્ઝેક્ટલી ઇઝરાયલ. તો ધીસ ઇઝ આફ્રિકન કોન્ટિનેન્ટ છે. ઓકે, અને આ ઉપરનો જે પાર્ટ છે ધીસ ઇઝ યુરેશિયન પ્લેટ. આમાં યુરોપ અને એશિયા બંને આવી ગયું. તો જ્યાં આફ્રિકા અને યુરોપનું એક નાનકડું એક મિલન થાય છે, ત્યાં એક થિન સ્ટ્રીપ કોસ્ટલાઇનની પાસે ઇઝરાયલ સિચ્યુએટેડ છે. ઓકે, સો ધીસ ઇઝ ઇઝરાયલ. ઇઝરાયલમાં બે ઇમ્પોર્ટન્ટ વોટર બોડી છે. કોઈ કહેશે? બે ઇમ્પોર્ટન્ટ વોટર બોડી છે. Dead Sea and Mediterranean Sea. Yes, Mediterranean Sea છે, but Dead Sea છે, and there's one more. Mediterranean Sea is not in Israel, but Israel ની અંદર એક બે વોટર બોડીઝ છે. જોર્ડન રિવર છે. ઓકે, સો જોર્ડન રિવર એ ત્રીજી વસ્તુ છે. Lake of Galilee. Yes, perfect. Lake of Galilee. તો આ એક એનું ટોપોગ્રાફિકલ પિક્ચર છે. ઓકે, this one here. એમાં તમે જોઈ શકો છો, this is Lake of Galilee. સી ઓફ ગેલિલી કહેવામાં આવે છે, બટ એકચ્યુઅલી ફ્રેશ વોટર લેક છે, અને એને કનેક્ટ કરે છે જોર્ડન રિવર. અને ધીસ ઇઝ ડેડ સી. અને એની આજુબાજુ આ રિવર્સની આજુબાજુ વી સી માઉન્ટેનિયસ રેન્જીસ. તો આ માઉન્ટેનિયસ રેન્જીસની વચ્ચેનો જે પોર્શન છે ને, ધીસ પોર્શન, ધીસ ઇઝ ધ પ્રોમિસ્ડ લેન્ડ. એ રિવર વેલીની અંદર છે પ્રોમિસ્ડ લેન્ડ. ઓકે,
હવે આ મેડિટેરેનિયન સી છે, જેવું માને પોઈન્ટ આઉટ કર્યું, અને ધીસ ઇઝ ધ મેડિટેરેનિયન સી. આપણે થોડુંક સ્કેલમાં વધારે જોઈએ. અને આ નીચેનો જે પોર્શન છે, તો આ બે વોટર બોડી આપણે યાદ રાખવાની. સો ધીસ ઇઝ રેડ સી અને આ રહી રેડ સી. ઓકે, અને તો ધીસ ઇઝ ઇઝરાયલ. ઇઝરાયલની સાઉથમાં આપણે જોઈએ ને તો ઇજિપ્ત છે. ઓકે, અહીંયાથી એ લોકો ચાલતા ચાલતા આવેલા પ્રોમિસ લેન્ડમાં, વિચ શુડ નોટ ટેક 40 years, બટ આટલું ડિસ્ટન્સ છે એકચ્યુઅલીમાં. એની નોર્થ પોર્શનમાં, ઓન ધ નોર્થ ઈસ્ટ પાર્ટ, આ અસેરિયન આખું એમ્પાયર છે. અને નોર્થ વેસ્ટમાં રોમન એમ્પાયર ને ગ્રીક એમ્પાયર આવે છે, એટલે એના ઇન્ફ્લુઅન્સીસ છે થોડા. એટલે આ ધીસ ઇઝ જસ્ટ જનરલ આપણે ટોપોગ્રાફિકલ આપણી નોલેજ માટે. એટલે આપણે ઘણા બધા રેન્જીસની વાત થાય છે કે માઉન્ટ મોરાયા પર જઈને ઈસાકનું ઓફરિંગ કરવામાં ત્યારે એ કમાન્ડ કર્યો, કે પછી ડેડ સી પાસે સોડમ અને ગોમોરા હતું. તે આ બધા ફીચર્સ વી આર રીડિંગ અબાઉટ ઇટ, બટ ધીસ ઇઝ વેર દે આર, લાઈક જ્યોગ્રાફિકલી. ધીસ ઇઝ જસ્ટ ફોર અવર નોલેજ. હવે એની પરથી આઈ વોન્ટ ટુ ટોક અબાઉટ ધીસ ઇઝ સાઉલ્સ રેઇન. આ સાઉલની જે ટેરિટરી હતી કિંગડમની, એ આ છે રેડ કલરની. એટલે મોઝેસ અહીંયા લઈને આવ્યા ટ્રાઇબ્સ અહીંયા, એન્ડ ધેન દે ગેવ ધેમ ઈચ અ ટેરિટરી, અને પછી દે ઓલ વર ડિમાન્ડિંગ અ કિંગ. આજુબાજુના નેશન્સનું જોઈને દે ઓલ્સો વોન્ટેડ અ કિંગ. એટલે સેમ્યુઅલ ધેન અનોઇન્ટ્સ સાઉલ એઝ કિંગ, અને ધીસ ઇઝ ધ ટેરિટરી ઓફ સાઉલ. અને એની પછી દેર વર સમ એક્સટેન્શન્સ. એટલે આ તમે જોઈ શકો છો 12 ટ્રાઇબ્સનું એક્સટેન્શન. ઓકે, સો ધીસ ઇઝ અગેન સી ઓફ ગેલિલી, એને જોઈન કરે છે આ જોર્ડન રિવર, અને ધીસ ઇઝ ડેડ સી. તો પહેલા એકચ્યુઅલી એઝ પર કમાન્ડ આપણો જે પ્રોમિસ લેન્ડ જે કહેવામાં આવે છે, ધીસ ઇઝ ઇટ વોઝ ઓનલી ઓન ધ વેસ્ટ સાઇડ ઓફ ધીઝ વોટર બોડીઝ. ઈસ્ટ સાઇડ નોટ સો મચ, પણ દેર વર 2 ટ્રાઇબ્સ, ગેડ અને રૂબેન. અને એ એમ કે છે કે અમારે ઈસ્ટ સાઇડ રહેવું છે. તો મોઝેસ કહે છે ઓકે, વાંધો નહીં, યુ કેન ઓલ્સો રિસાઇડ ઓન ધ વેસ્ટ સાઇડ ઓફ ધ રિવર. અને મનાસા અને એફ્રાઇમ, હુ આર 2 સન્સ ઓફ જોસફ. તો એ વખતે એવું હોય છે કે વી ઓલ નો ધીસ, રૂબેનને ફોરફિટ કરવામાં આવે છે એનું ફર્સ્ટ બર્થ રાઇટ, બિંગ ધ એલ્ડર સન. એને એ બ્લેસિંગ લઈ લેવામાં આવે છે, અને રેચલનો જે સન છે જોસફ, એને આપવામાં આવે છે. અને એના 2 દીકરા છે, મનાશા અને એફ્રાઇમ. તો એ વખતે એવો કરાર હોય છે કે જે ફર્સ્ટ બોર્ન હોય ને એને ડબલ ધી અમાઉન્ટ ઓફ ઇનહેરિટન્સ આપે. તો ડબલ ધી અમાઉન્ટ ઓફ ઇનહેરિટન્સ આપે એટલે એમને ડબલ ટેરિટરી આપવામાં આવી છે. સો મનાસા વોઝ અ ટ્રાઇબ વિચ યુઝ ટુ બી ઓન ધ રિવર. એટલે ઇટ કુડ બી ફાઉન્ડ ઓન ધ વેસ્ટ સાઇડ ઓફ ધ રિવર અને ઈસ્ટ સાઇડ ઓફ ધ રિવર. અને પછી આ ટેરિટોરિયલ થોડું એક્સટેન્ડ થયું દાઉદના સમયમાં, ત્યારે ધીસ વોઝ વોટ ઇટ વોઝ ઇન લેઆઉટ. એટલે આપણે જોઈ શકીએ છીએ કે આ જુડા જે છે એ સાઉથમાં છે, ધ કિંગડમ ઓફ જુડા. એટલે આપણા બધાને નાના નાના પ્રોવિન્સ તરીકે કાઉન્ટ કરી શકીએ છીએ. આખું ઇઝરાયલ છે, અને નાના નાના પ્રોવિન્સીસ છે જે આવી રીતે સિચ્યુએટેડ છે. ધીસ વિલ લાઈક હેલ્પ અ લિટલ બિટ આગળના કિંગડમને સમજવા માટે. તો ધીસ ઇઝ ધ એક્સટેન્ટ ઓફ ધ કિંગડમ ઓફ ડેવિડ. તેની અંદર જે તમે એકદમ રેડ જેવું છે જેની ઉપર ઓવરલે કરવામાં આવ્યું છે, તે સોલનું કિંગડમ છે. સાઉલ રાજાનું કિંગડમને આટલું એક્સટેન્ડ કર્યું ડેવિડે. And this is like the first point, I would say, in the rise of Israel. ડેવિડે છે ને, he was a formidable king. એણે ઘણા બધા નેશન્સ જીત્યા. He was blessed. અને આ સમયોમાં જે કોઈ રહેતા હતા ને ઇઝરાયલમાં, they were blessed. They had enough food. They had enough wealth. અને there was also peace during this time. અને ડેવિડે કહીએ ને તો ડેવિડ actually put Israel on map. This is when the glorious state of Israel actually began. And it used to be recognized as one of the upcoming nations. So this is the David's reign. David's reign નું extent છે. એની પછી સેકન્ડ પોઈન્ટ આવે છે કે સોલોમન રાજા બને છે. Now સોલોમન, આપણે આ રાજાની લાઇન્સ જોઈએ ને તો we talk about Saul. તો સાઉલ રાજા જે છે, he comes from a thin tribe of Benjamins. બરાબર, આ 12 કુળોમાં સૌથી જે બેન્જામિનની જે ટ્રાઇબ હતી ને, એક્સટેન્ડ થઈ ગયેલી ઓલમોસ્ટ, બીકોઝ ઓફ વન મોર ઇન્સ્ટન્ટ કે જેમાં
a lady in the town of Benjamin is raped to death. અને આખું ઇઝરાયલ હોય છે, they want to punish the rapist, but જે બેન્જામિનની ટ્રાઇબ વાળો હોય છે એ લોકો સપોર્ટ કરતા હોય છે. અને ઓબ્વિયસલી એઝ કમ્પેર ટુ ધ 11 ટ્રાઇબ્સ, બેન્જામિનની કુળના બહુ ઓછા લોકો હતા અને એ લોકોને મારી નાખવામાં આવે છે, બહુ ઓછા લોકો બચે છે. બટ ગોડ ઇઝ ઓલવેઝ ચૂઝિંગ ધ પીપલ હુ આર ઇગ્નોર્ડ. અને એવા રાજ્યમાંથી, એવી થિન સ્ટ્રીપ ઓફ ટ્રાઇબમાંથી પરમેશ્વર પિતા સાઉલને ઉભો કરે છે, હી ઇઝ ધ ફર્સ્ટ કિંગ. અને એવું જ થાય છે દાઉદની સાથે. સાઉલનો દીકરો નથી હોતો દાઉદ, જે લાઇન ઓફ કમાન્ડ જે રીતે જવું જોઈએ, જે હાયરાર્કી આપણે ટ્રેડિશનલી આપણા ફેમિલીમાં, સોસાયટીમાં જે ફોલો થવામાં આવે છે, દેટ ઇઝ નોટ ધ વે ઓફ ગોડ એકચ્યુઅલી. એને જોવા જઈએ તો દાઉદ ઇઝ ધ થિનેસ્ટ ઓફ 8 બ્રધર્સ. થિનેસ્ટ લાઇન હોય છે, એના 7 બીજા ભાઈ હોય છે, અને દાઉદ ઇઝ ધ યંગેસ્ટ ઓફ ધી 8 બ્રધર્સ. અને એ સાઉલનો પુત્ર પણ નથી હોતો. હી ઇઝ ધ આર્મી ઓફિશિયલ, બટ ગોડ અનોઇન્ટ્સ ડેવિડ, અને પીપલ ઓફ ઇઝરાયલ ઓલ્સો ચૂઝિસ ડેવિડ ટુ બી ધ કિંગ. એવી જ રીતે સોલોમનને જોઈએ તો સોલોમન ઇઝ અ મિસ્ટેક of David. He didn't intend to have Solomon, but because of his immoral relation with the wife of Uriah, જે એનો અગેન આર્મી ઓફિશિયલ હોય છે, એનું રિઝલ્ટ હોય છે સોલોમન. અને એના બીજા ઘણા રોયલ એર તો હોય છે, બટ ધેન ગોડ ડાયરેક્ટ્સ હિમ ટુ અનોઇન્ટ સોલોમન એઝ ધ કિંગ. એટલે સોલોમન રાજા બને છે. તો ફર્સ્ટ કિંગ્સ 1 ફર્સ્ટ ચેપ્ટરમાં 40th કલમમાં, and all the people followed Solomon into Jerusalem, playing flutes and shouting for joy. The celebration was so joyous and noisy that the earth shook with the sound. Does this ring a bell? આપણે આ જ વસ્તુ આપણે ન્યૂ ટેસ્ટામેન્ટમાં જોઈએ છે, જ્યારે જીસસ ક્રાઇસ્ટ ઇઝ સિટિંગ ઓન ધ મ્યુલ એન્ડ હી ઇઝ હેડિંગ ટુ જેરુસલેમ. ત્યારે એ સેમ વસ્તુ અહીંયા પણ કરવામાં આવે છે. સોલોમન ઇઝ રાઇડિંગ ધ મ્યુલ ઓફ ડેવિડ, અને પછી એ બહાર જાય છે, અને આજુબાજુ ઇઝરાયલાઇટ્સ આર વેરી હેપી, દે આર રિજોઇસિંગ. અને આખો સીન એ રિપીટ કરવામાં આવે છે જસ્ટ ટુ ઇનેક્ટ કે ઈસુ ખ્રિસ્ત રાજા છે. So this is, I'm just trying to draw a parallel. અને પછી સોલોમનને કમાન્ડ કરે છે દાઉદ. એને કમાન્ડ કરે છે કે you have to follow all his ways. So once now you are a king, you have to follow all his ways. Whose ways? The Lord. You have to keep all the decrees, commands, regulations, and laws written in the law of Moses, so that you will be successful. કારણ કે Lord had promised David કે અગર તારા descendants live as they should live and are faithful to me, then one of them will always sit on the throne of Israel. That is the promise that God had made to David. અને David એને કહેતો નથી, he is literally commanding Solomon કે you have to follow, you have to make sure you follow the commands of the law of Moses. Okay? અને Solomon is now the king, and Solomon is doing what he's asked to do for a short time at least. અને એક વખત પરમેશ્વર પિતા સોલોમન રાજાના સપનામાં આવે છે. he visits him અને he asks him કે તારે શું જોઈએ છે, તારે શું જોઈએ છે? you can ask me anything, you can ask me, તારે wealth જોઈએ છે, તારે health જોઈએ છે, you want me to kill your enemies, what do you want? ત્યારે સોલોમન એટલો સરસ જવાબ આપે છે કે I am just a kid, I am a child, I don't know how to lead your people, and your nation is so great and numerous that they cannot be counted. I want an understanding heart so that I can govern your people and I can know the difference between right and wrong. એટલે આ વસ્તુ આગળની કલમોમાં આપણે વાંચીએ 10મી 11મી, ત્યારે એમ કહેવામાં આવે છે કે પ્રભુ છે ને ખૂબ જ ઇમ્પ્રેસ થઈ ગયા સોલોમનથી, કે he is asking for wisdom, like God give me wisdom. અને પ્રભુ એટલા જનરસ છે કે even though he didn't ask for health or wealth, with wisdom God also rewarded him with health, good wealth. અને એને પ્રોમિસ કર્યું કે તું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તું રાજ કરીશ ઇઝરાયલ પર. So this was a blessing given to Solomon. અને પછી શું કહેવામાં આવે છે કે his wisdom exceeded that of all the wise men of the east and Egypt. એણે 3000 proverbs compose કર્યા, 1005 like 1005 songs લખ્યા. He had the authority to speak. He could speak with authority about all kinds of plants, all kinds of animals, birds, small creatures. એટલે એટલું
એટલો વાઇઝ થઈ ગયો હતો. ઇટ ઇઝ સેડ that he is one of the wisest or the wisest person in the Bible, in the history of Israel. He is the wisest. એટલે he was a zoologist, he was a botanist, he constructed so many things. He was also an architect, a great philosopher. અને એટલો પોપ્યુલર થઈ ગયો કે એને વિઝિટ કરવા માટે દુનિયાભરથી લોકો આવતા હતા, એની ગ્લોરી જોવા માટે, એની ઉપર બર્ડન્સ નાખતા હતા કે વી હેવ ધીસ ઇશ્યુઝ, પ્લીઝ હેલ્પ અસ આઉટ. એટલે he was that popular. અને એ વસ્તુ ઇઝરાયલને હજી ઉપર લઈ ગઈ. And Israel was, again an upcoming nation and people knew about it. One of the popular nation થઈ ગયો હતો એ દુનિયામાં. પછી સોલોમન શું કરે છે? સોલોમન does something જેના લીધે એ અત્યારે પણ પોપ્યુલર છે. Can anybody say that? એની એક અચીવમેન્ટ છે. He marries many concubines. હા, એની ખરાબ ચોઇસ છે, બટ એક એનું સારું અચીવમેન્ટ, એક એનું નોટેબલ ફેક્ટ શું છે? He builds the temple of God. Yes, Temple of yes, yes. ટેમ્પલ. તો એ જે ટેમ્પલ બનાવે છે ને, ટેમ્પલ ઓફ yeah. ગોડ. હા, તો ટેમ્પલ ઓફ ગોડ ઇઝ વોટ પુટ્સ હિમ લાઈક રાઈટ is the king of Israel. શું કર્યું છે સોલોમને? તો the first thing, obviously he made some mistakes, but પહેલી વસ્તુ જે જોવામાં આવે છે ને, તો he provided a place to worship. હવે આ વિઝન જે હતું એ દાઉદનું વિઝન હતું કે મારે પ્રભુ માટે એક મંદિર બનાવવું છે. અને that God had promised him કે હું તારા થ્રુ નહીં, બટ તારા સનના થ્રુ I will implement this dream of yours. એટલે એ મંદિર બનાવવાનું ચાલુ કરે છે. અને એની એ ડેડિકેશન જોઈને God again visits him in the dream. અને એને એમ કહે છે કે concerning this temple you are building, if you keep all my decrees and regulations and obey all my commands, I will fulfill through you the promise that I made to your father David. I will live among the Israelites and will never abandon my people. Okay, એટલે એ પરમેશ્વર પિતા એની એફર્ટ્સ જોવે છે અને એને કહે છે કે I will help you make this temple and I will live here if you keep all my commands, if you keep all my decrees and regulations. So જ્યારે ટેમ્પલ બનાવે છે ને, તો this magnificent temple, this is based on the tabernacle of Moses. આપણે બહુ જ ડિટેલમાં જોયું હતું, માનનાએ એક્સપ્લેન કર્યું હતું. આ એનું સોલિડિફાઈડ વર્ઝન છે. બટ સોલોમન છે ને એને બહુ જ સુંદર બનાવે છે in a way that he literally plates the entire interior of the building in gold. So this is the entrance. અને હજી એક વસ્તુ, તો this is the building, okay, this is the temple. તો temple is, આ જે ડિરેક્શન છે એ નોર્થ છે, ઠીક છે, નોર્થ છે, બટ એનો જે આ દ્વાર જે ખુલે છે ને એ ઈસ્ટ તરફ ખુલે છે. તો it was based and it was modeled on the tabernacle of Moses, but they were also trying to retrace the steps to the Garden of Eden, but it also represented the Garden of Eden. The temple also represented Garden of Eden. એટલે એવું કહેવામાં આવે છે કે જ્યારે આ ટ્રી હોય છે અહીંયા, લેટ્સ અઝ્યુમ ધ ટ્રી ઓફ નોલેજ, અને એ સેન્ટરમાં હોય છે, અને જ્યારે એ લોકોને એક્ઝાઇલ કરવામાં આવે છે, એ લોકોને કાઢી મૂકવામાં આવે છે, તો દે હેડેડ ઈસ્ટ, એડમ એન્ડ ઈવ. અને એટલાના માટે નાઉ દે હેવ પુટ ધ ગેટવે, ધ ડોરવે ઇન ધ ઈસ્ટ, કે તેનાથી એ લોકો દે આર જસ્ટ રીટ્રેસિંગ ધ સ્ટેપ્સ, અને પછી એ પાછા ગાર્ડન ઓફ ઈડનમાં આવે છે. ઓકે, સો ધીસ ઇઝ ધ એન્ટ્રન્સ. હવે એન્ટ્રન્સમાં all over you can see inscriptions અને imageries of Garden of Eden. તો cherubims છે, cherubims ની આપણે ઓલરેડી વાત થઈ. Cherubims are spiritual beings who are guarding the gateway of Garden of Eden, અને એ જ વસ્તુ અહીંયા રેપ્લિકેટ કરવામાં આવે છે. તો તમે આના એન્ટ્રન્સ પર જાઓ ને, તો આના ડોર ઉપર, which is again plated in gold, એના ઇન્સ્ક્રિપ્શન્સ છે, અને ખૂબ જ વિસ્તારમાં, ખૂબ જ ડિસ્ક્રિપ્ટિવ રીતે આ ટેમ્પલ વિશે લખવામાં આવ્યું છે. નોટ ઓનલી અબાઉટ વોટ ઇન્સ્ક્રિપ્શન અને સ્કલ્પચર્સ છે, આની ઉપર પોમેગ્રેનેટ ની ઇન્સ્ક્રિપ્શન્સ છે, બીકોઝ પોમેગ્રેનેટ ની અંદર બહુ બધા સીડ્સ હોય. તો એવી રીતે આ આખું નેશન જે છે ઇઝરાયલનું, તે ફેલાય, અને દેટ રિપ્રેઝેન્ટ્સ ગ્રોથ એન્ડ ફોર્ચ્યુન. તો એ બધી વસ્તુ આપણે જોઈ શકીએ છીએ આ સ્કલ્પચરસ વેમાં
કરવામાં આવે છે. અગેન these are plated in gold. All of this is in gold. અહીંયા પેલા આપણા જે Jewish candles તમે જોઈ હશે, એને કહેવામાં આવે છે, I don't remember the word, but they are here to represent the trees of Garden of Eden. અને cherubims નો inscription છે, palm trees છે અને wild flowers છે. That is there almost everywhere in the temple. And again this is plated in gold. તો આ હોલી છે, હોલી પ્લેસ છે ને, this is holy of holies. અને એ raised છે થોડું ગ્રાઉન્ડ થી. Not everybody can go. Not everybody can go inside the holies also. લોકો બહાર જ રહી શકે. Only the priests and Levites can go inside. અને અંદર શું છે? ટેબરનેકલ માં અંદર શું હતું? Ark of the Covenant. Ark of the Yes. Covenant. Yes. So Ark of Covenants છે અને તેને ગાર્ડ કરે છે બે huge statues of cherubims. અને એની પાંખો જે છે ને, પાંખોની અંદર exactly there is Ark of Covenant. So it's a very beautiful temple. અને એમાં અમુક બીજા એડિશન્સ કરવામાં આવે છે કે અહીંયા સ્ટોર રૂમ્સ બનાવે છે ને એ બધી વસ્તુ. અને નોટ ઓનલી ધેટ, આની કન્સ્ટ્રક્શન ટેકનિક છે ને એ પણ બાઇબલમાં લખવામાં આવી છે કે આ કેવી લેજ વોલ બનાવી છે જેનાથી બીમ્સ એની પર રેસ્ટ કરે. એન્ડ ધીસ ઇઝ ઓલ અહેડ ઓફ ઇટ્સ ટાઈમ. અને બહુ જ સુંદર એવું ટેમ્પલ હતું, બહુ જ સુંદર એવી ફેસિલિટી હતી. અને આ ટેમ્પલ આપ્યું એની પહેલા લોકો શું કરતા હતા? લોકો માઉન્ટેન્સ પર જતા હતા સેક્રિફાઈસ કરવા માટે, ઓલ્ટર બનાવીને. Now this was a place dedicated for offerings, dedicated for sacrifice, dedicated for feast. આ ટેમ્પલ આપવામાં આવ્યું. So all this is there, but એનો મતલબ એ નથી કે અહીંયા હંમેશા પ્રાર્થના થશે કે પ્રાર્થના દિલથી થશે. So all this is there. It's a physical entity given in order to લોકોને દૂર ના જવું પડે. It is dedicated to God. It is in alignment with heaven. બધી જ વાતો છે, but it does not really mean કે એનો મતલબ અહીંયા પ્રાર્થના જ થશે કે ખૂબ જ પેશનેટલી પ્રાર્થના થશે. એ આપણે આગળ જોઈશું. તો this temple stood for 400 years and it meant where place where God dwells with his people. તો જ્યારે આ ટેમ્પલ બની ગયું, 7 વર્ષ થયા બનતા. અને when the priests were inside the temple, ત્યારે એક thick cloud અંદર આવી ગયું ટેમ્પલની અંદર. અને the priest came out of the holy place. A thick cloud filled the temple of the Lord. The priest could not continue their service because of the cloud, for the glorious presence of the Lord filled the temple of the Lord. That cloud is actually resembling the Holy Spirit, the holiness. એ અહીંયા હતા અને બધા બહાર આવી ગયા. અને આ જોઈને સોલોમન એક બહુ જ લાંબી પ્રેયર ડેડિકેશન લખે છે. એ પ્રેયર ડેડિકેશન તમે 8મા ચેપ્ટરમાં જ આઈ થિંક 12th કે 13th કલમથી આપણે વાંચી શકીએ. અને ખૂબ જ લાંબી છે અને એનાથી દેખાય છે હી ઇઝ કમ્પ્લીટલી ડેડિકેટેડ ટુ ગોડ. એ સમજાવે છે, રિક્વેસ્ટ કરે છે લોર્ડને કે કોઈ બીજો ફોરેનર અહીંયા આવે તો તમે એને એક્સેપ્ટ કરો. એન્ડ એ વાંચીને આપણને એમ થાય કે હી ઇઝ રિયલી અ મેચ્યોર્ડ, હી ઇઝ વાઇઝ. એની વિઝડમ રિફ્લેક્ટ થાય છે એ પ્રેયરમાં. અને ખૂબ જ દિલથી એ પ્રાર્થના લખી છે તે આપણે જોઈ શકીએ છીએ. દેટ ઇઝ સમથિંગ વી કેન રીડ. તો that is about the magnificent temple. અને ટેમ્પલ બનાવ્યા પછી શું થાય છે? The dark maroon color છે, that is the extent of Solomon's reign. તો the innermost part છે એ Saul છે, પછી the pink is David, અને આ maroon જે part છે that is Solomon. તો જ્યારે આ ટેમ્પલ બનાવ્યું with the Ark of Covenant and everything, it's just flourished. Israel flourished like anything. Israel એટલું બધું ફ્લરિશ થયું કે it was literally the pinnacle of glory. આ પોઈન્ટ એવો હતો કે જ્યારે આપણે કહી શકીએ કે ઇઝરાયલ ઇઝ લાઈક વન ગુડ નેશન, વન મોડલ નેશન લુકિંગ ફોરવર્ડ. જ્યારે બધા મતલબ પીપલ વર લુકિંગ ફોરવર્ડ ટુ ઇઝરાયલ. સો that is there. That is what happened with Solomon and with temple and everything. God was living with them. And એવું કહેવામાં આવતું કે એટલી બધી વેલ્થ હતી સોલોમન પાસે, એટલી બધી વેલ્થ હતી that all of King Solomon's drinking cups were solid gold, and all the utensils in the palace of forest of Lebanon. તો જે ટેમ્પલ બનાવવામાં આવ્યું ને એની સદર્ન સાઈડ થોડુંક આગળ સોલોમને પોતાના માટે પણ પેલેસ બનાવ્યું હતું. that palace is known as the palace of the forest of Lebanon. અને they were not made of silver. Silver was considered worthless. એટલું સોનું હતું કે
પથ્થરની જેમ આમ કાકડાઓની જેમ ગ્રેવલ્સની જેમ સિલ્વર હતું, એને એવી રીતે ટ્રીટ કરતા. અને એ સમયોમાં જે લોકો રહેતા, સો ફ્રોમ ડેન ટુ બેરશીબા, એટલે હિયર ઇઝ સમવેર આઈ થિંક ડેન ઇફ આઈ એમ નોટ રોંગ, અને આ સધર્ન મોસ્ટ પાર્ટ જે છે તે બેરશીબા છે. તો આ એક્સટેન્ટ સુધી જે કોઈ રહેતું હતું, તેમના દરેકના ઘરમાં જે ગાર્ડન્સ હોય ને, એમની પોતાની વાઇન હતી, અને દે હેવ ધેર ઓન ફિગ ટ્રીઝ. એટલે એટલા માલદાર અને એટલું વેલ્થ હતું ઇઝરાયલમાં. એવરીબડી વોઝ રિચ, everybody owned good amount of land, they had peace, they had all the things that one would desire. And બધાને રહેવું હોય ઇઝરાયલમાં એટલું એ લ્યુટ્રિશિયસ અને એવી જગ્યા હતી. બટ એ આપણે આગળ જોઈએ કે શું થાય છે. સો ધીસ ઇઝ અ ફોટોગ્રાફ ઓફ ધ કોર્ટરૂમ ઓફ સોલોમન, જ્યાં આ ગોલ્ડન સ્ટેચ્યુઝ છે, હિઝ પિલર્સ આર ઓલ ફિલ્ડ વિથ ગોલ્ડ. એવું કહેવામાં આવે છે કે સોલોમનના કપડા હતા એના થ્રેડ્સમાં પણ ગોલ્ડ હતું, એટલું બધું સોનું હતું. સો યા, ધીસ ઇઝ લાઈક જસ્ટ ટુ ગીવ યુ એન આઈડિયા કે એને 25 ટન જેટલું ગોલ્ડ એવરી યર એને મળતું. He had over 12,000 horses, 4,000 stalls for chariot horses. અને પછી લોકો બીજા રાજ્યોના રાજા રાણીઓ આવીને they also used to reward him with lot of gifts that included gold. એટલે બહુ જ ટૂંકમાં વેલ્ધી નેશન હતો, અને સોલોમન used to be the wealthiest kings. પણ હવે comes a point where he makes a mistake. તો કિંગ સોલોમનની વીકનેસ શું હોય છે? He loved many foreign women. Besides Pharaoh's daughter, he also married women from Moab, Ammon, Edom, Sidon, and from among the Hittites. આ બધા એવા પ્રદેશો હતા કે જે ઇઝરાયલની આજુબાજુ વસતા હતા. અહીંયા ઇઝરાયલ છે, તો અહીંયા એમનાઇટ્સ, મોઆબનો રીજન હતો, અહીંયા ફિલિસ્તીનીઓ રહેતા હતા, અને એ બધા નેશન્સ તો હતા જ. બટ ગોડ ક્લિયરલી ઇન્સ્ટ્રક્ટેડ ધેમ કે તમારે યુ ડોન્ટ હેવ ટુ ઇન્ટરમેરેજ વિથ ધીઝ regions. But that is what Solomon did. Solomon married for political alliances. એને એટલી ભૂખ હતી, he was hungry for political power, and that little extension or expanse of area in his kingdom, he was marrying these women for political alliances, political affairs માટે. So as God had clearly instructed the people of Israel, you must not marry them, because they will turn your hearts to their gods. કારણ કે એ લોકો ઇઝરાયલના ગોડને નહોતા માનતા. They had their own belief system, they had their own religion, અને છતાંય he did not obey that, and he had 700 wives of royal birth અને 300 concubines. And in fact all of this did turn his heart away from the Lord. તો આ એને મિસ્ટેક ચાલુ કરી, and he just kept repeating it. એ આપણા લાઈફમાં પણ એવું થાય છે ને, આપણને દેખાય છે કે ધીસ ઇઝ રોંગ, બટ છતાંય આપણે નથી કરતા. છતાંય આપણે કરીએ છીએ કે ચલો આ સાચી વસ્તુ છે, બટ વી ડુ નોટ ડુ ધેટ. તો દેટ ઇઝ વોટ હેપન્ડ વિથ સોલોમન. ત્યારે એનું જે વિઝડમ છે એ ઇનએફેક્ટિવ થઈ ગયું. એના વિઝડમે તારે એને કહ્યું નહીં કે ધીસ ઇઝ રોંગ, યુ ડુ નોટ ડુ ધીસ. એટલે એની એક્શન્સ આર વેરી સિમિલર ટુ વોટ વી ડુ. અને he wanted more glory, more power. એટલે આ સિક્યોરિટી ને કન્ટેનમેન્ટ છે ને, જે એને એમ લાગ્યું કે આ એક્સપાન્સ ઓફ કિંગડમ થી મળશે. ઇટ્સ એકચ્યુઅલી નોટ ધ કેસ. એ આપણી સાથે પણ થાય છે કે આપણા નાના નાના સક્સેસીસ હોય છે કે હું આ એક ગાડી લાવી દઈશ, આઈ વિલ ગેટ ધીસ પ્રમોશન એન્ડ વોટ નોટ. પણ એ બધી વસ્તુ છે ને ટેમ્પરરી છે, બીકોઝ they do not content you. The contentment is when you have this personal relationship with God. એ લાંબા સમય સુધી જવાની છે. આ successes in this life on earth are very temporary, is something Solomon forgot. અને not only that, he married into these women, but એનાથી આગળ એણે શું કર્યું? he accepted the gods of those wives. એ બીજા રિલિજનને એક્સેપ્ટ કર્યું. He even built a pagan shrine for Chemosh and the god of Moab. Like આ વિચારી પણ ના શકે કોઈ. અને he wronged his own prayer. એણે એના
એણે પોતે પ્રેયર કરેલી, એક પ્રેયર ડેડિકેશનમાં ક્લિયરલી લખ્યું છે કે આઈ વિલ ફોલો ધ ડિક્રીઝ, I will follow the law of God, law of Moses. But he wronged himself. He wronged his own father. David also commanded him to follow the ways of God. And more than that, God personally came to him in the dreams. And એમણે કીધું તો you don't have to do this, you have to follow. Unless and until you do that, I will not stay with you. So he wronged everybody. આ વસ્તુ and ખબર નહીં ત્યારે only, I don't know if we can call him really a wise man. પછી સ્ટોરી આવે છે રેહોબામની. તો રેહોબામ જે હોય છે, he is the son of Solomon. હવે આ સોલોમનની આ બધી મિસ્ટેક્સ તો છે જ. ઓકે, he married pagan ladies, expanse એને વધાર્યું, અને he was worshipping other gods. But at the same time એક બીજી અંડરલાઈન વસ્તુ એ છે કે એ છે ને બહુ હેવી રેવન્યુ ઇમ્પોઝ કરતો હતો ઇઝરાયલાઇટ્સ ઉપર. ઘણા એવા ટેક્સીસ કલેક્ટ કરતો હતો અને એણે બહુ બધું કન્સ્ટ્રક્શન કર્યું. ઇટ્સ નોટ જસ્ટ આ એક ટેમ્પલ, મેગ્નિફિસન્ટ ટેમ્પલ નથી બનાવ્યું. એણે એટલી બધી સિટીઝ બનાવી, એણે વોલ્સ ઓફ સિટી બનાવી, સિટી વોલ્સ બનાવ્યા, સોરી, એને બીજી બધી સિટીઝ બનાવી કે જે એને ગિફ્ટ આપવામાં આવી હતી, ઇન ધીસ પોલિટિકલ અલાયન્સીસ થ્રુ ધ મેરેજ. અને એણે ઘણા બધા કન્સ્ટ્રક્શનના કામ કર્યા. અને એ વસ્તુઓ દરમિયાન he had instructed many Israelites. He forced them, literally, not even instructed, he forced them into labor. એટલે એ ખરાબ વસ્તુ હતી કે એક પોઈન્ટ ઉપર છે ને, though he was popular amongst other nations, but પોતાના જે રાજ્યના લોકો હતા ને, they were not really happy with Solomon. So he was not a good king towards the end of his reign. તો જ્યારે સોલોમનની ડેથ થઈ જાય છે ત્યારે people follow the line of command, અને એનો જે સન હોય છે રેહોબામ, તેને they anoint him as the king. અને ત્યારે જે ઉપર નોર્ધન ટ્રાઇબ્સ, જે 10 બીજી ટ્રાઇબ્સ હોય છે, they come to રેહોબામ અને they tell him કે ભાઈ તારા જે ફાધર હતા ને એ તો બહુ હેવી ટેક્સીસ ઇમ્પોઝ કરતા હતા, તો ડુ યુ માઇન્ડ lowering them down for us? તો એ શું જવાબ આપે છે? એ એમ કે છે કે માય લિટલ ફિંગર ઇઝ થિકર દેન માય ફાધર્સ વેસ્ટ. મારી ટચલી આંગળી છે ને મારા પપ્પાના કમરથી પણ વધારે ચોડી છે, વધારે મોટી છે. એના વે કે અગર એમણે heavy burdens આપ્યો ને, તો I am going to make them even heavier. I will impose heavy taxes. If my father beat you with whips, I will beat you with scorpions. એટલે આ સાંભળીને there was a revolt. And this is like downfall continue થઈ રહ્યું છે. After Solomon's mistake, this is Rehoboam's mistake, that he did not listen to the people. એને ફેવરેબલ આન્સર આપવો જોઈતો હતો, બટ he chose to do this. આપણે સોસાયટીમાં નહીં, આ કોમન સેઇંગ છે, મારે જે કરવું છે હું એ જ કરીશ, something like that. So he thought that as kings, as royal people, I could do anything that I want. But that is not the case. તમારા irrespective of your position, be it royal, be it underprivileged, you have to have the fear of the Lord. અને એને ધ્યાનમાં રાખીને you have to take the decision. You cannot just do what you feel like doing. એટલે slave enforcement and heavy taxes થયું. And when all Israel realized that king had refused to listen to them, they responded, down with the dynasty of David. We have no interest in the son of Jesse. So Jesse, son of David, actually David is the son of Jesse. Back to your homes, O Israel. Look out for your own house, O David. So the people of Israel returned home. And આ revolt થયું. અને revolt એ રીતે થયું કે they just drifted away. So many people drifted away. એટલે રેહોબામ એ સિટી ઓફ જુડામાંથી આવે છે. દાઉદનું કયું કુળ હોય છે? જુડા. તો he is now just restricted to the tribe of Judah. અને બીજી જે બધી tribes હોય છે, they want to form their own alliance, they want to form their own nation. અને એક બીજી એક વસ્તુ થઈ છે, there is another character, જેરોબોઆમ. તો હું એક તો આ કન્ફ્યુઝિંગ નામ ના લીધે છે ને, I remember it like there are two kings basically, જેરોબામ અને રેહોબામ. તો રેહોબામને હું જેરોબામને એવી રીતે યાદ રાખું છું કે જેરોબામ it starts from J and he doesn't live in Judah. એટલે ખબર નહીં તમને હેલ્પ કરશે કે નહીં, but it works out for me. So Jeroboam is not in Judah, he is in the northern kingdom. તો જેરોબોઆમ છે ને એ સોલોમનના કોર્ટરૂમનો એક માણસ હતો. તો સોલોમનનો એક આર્મી ઓફિશિયલ હતો, એનો સન હતો જેરોબોઆમ.
and he was always jealous of Solomon. તો એક વખત જેરોબોઆમ જતો હોય છે ને ત્યારે એને રસ્તામાં અહીજા મળે છે. he is also the messenger or the prophet of God. અને અહીજા શું કરે છે? He took hold of the new cloak he was wearing and tore it into 12 pieces. Then he said to Jeroboam, take 10 of these pieces, for this is what the Lord, the God of Israel says, I'm about to tear the kingdom from the hand of Solomon and I will give 10 of the tribes to you. એ એક ભવિષ્યવાણી થાય છે. એટલે Jeroboam is now confident and he knows that he can, he's a strong candidate because of this prediction. તો જેમ મેં વાત કરી, જે જુડાનું જે કિંગડમ હોય છે એ અહીંયા સિચ્યુએટેડ હોય છે. તો જુડાની સાથે બીજી બે ટ્રાઇબ્સ આવે છે, બેન્જામિન્સ અને લીવાઈસ છે. તો લીવાઈસ તો આપણે ખ્યાલ છે કે they didn't have a territory of their own, they could just live anywhere they want. તો એ ત્રણ ટ્રાઇબ્સ અહીંયા રહે છે. So Levites is also in the north, so we are not counting them, but the rest of the 10 tribes now they form an alliance and they are part of the northern kingdom or the kingdom of Israel. તો આને ઇઝરાયલ કહેવામાં આવે છે, આને જુડા કહેવામાં આવે છે. અને ઇઝરાયલ જે છે તેનો રાજા બને છે જેરોબોઆમ અને જુડાનો રાજા રેહોબોઆમ. તો હવે શું થાય છે? જેરુસાલેમ, which is the cultural capital, the place of worship જે આપણે કહીએ ને, that is in Judah. તો Jeroboam, that this is where it begins. એને એમ થાય છે કે people will still go to Jerusalem. My people will still go to Jerusalem and I will lose the glory. I will lose, the allegiance. એક point એવો આવશે that people will just start living in Judah and they will form a kingdom. એ ડરથી એ બેથેલ જગ્યા હોય છે ત્યાં he prepares 2 golden calves. Again the same mistake. બે golden calves બનાવે છે અને એમ કહે છે કે તમારે છે જેરુસલેમ જવાની જરૂરત નથી. You can come here and you can do your offerings and જે બી તમારે sacrifices કરવા હોય, you can conduct all those rituals in Bethel. તો એ રીતે now it is going further and further down. They are now indulging into idolatry. And so, the king made 2 golden calves. He said to the people, it is too much trouble for you to go to worship in Jerusalem. And look, Israel, these are the gods who brought you out of Egypt. He placed these calf idols in Bethel and in Den. And he not only in Bethel, he Den ma pan muke chhe, and this cycle is repeated all across the northern kingdom. And this became a greater sin, actually. And people were worshipping the idols, which is the sad part. અને એના આગળના સમયમાં આપણે જોઈએ છે ઘણા બધા રાજાઓ આવે છે અને એ વિકેડનેસ કન્ટિન્યુઝ કોન્સ્ટન્ટલી અને they just have their own. એ લોકો ભૂલી જાય છે, એ લોકો એટલા આંધળા થઈ જાય છે કે એ લોકોને યાદ પણ નથી આવતું કે આ golden calf actually is a sin, but they are just indulging into that idolatry. ત્યારે આપણે we come across Ahab and Jezebel. So Ahab is a king who is already wicked. Okay, he is already wicked. He's a king, but he's not a representative of God. તો નોર્ધન કિંગડમમાં છે ને ગોડલી પ્રેઝન્સ હતું જ નહીં. એટલે ત્યાંના જે લિવાઇટ્સ બી હતા ને, જે લોકો રહેતા, તે બધા નીચે શિફ્ટ થઈ ગયા હતા. બીકોઝ સધર્ન કિંગડમમાં હજી પણ there was loyalty towards David's house and they were worshipping the true Lord of Israel. તો ત્યારે આપણે Ahab અને Jezebel, we come across this couple who is very wicked, who wants to get rid of the Lord of Israel completely, and Jezebel wants to impose the worship of Baal. So Baal is an Egyptian god and એવું કહેવામાં આવે છે કે he is a satanic demon cult છે. અને Jezebel is very dedicated and she is like a follower. She is a very rigid and dedicated follower of Baal. અને એ જ વસ્તુ ઇમ્પોઝ કરવા માંગે છે throughout Israel, which is considered to be the most wicked thing. And she is considered to be the evil lady, the evil women. There are other women's. આપણે ડેલાઇલા ની વાત સાંભળી છે, આપણે પોટીફેર ની વાઇફ ના વિશે પણ જાણીએ છે. બટ એવું કહેવામાં આવે છે કે એ લોકોના sins are nothing compared to Jezebel, because she wanted to convert the entire nation of God.
and she wants to just eradicate the religion of the Lord of Israel. So that, અને પછી શું થાય છે, આવી વિકેટ ટાઈમ્સમાં પરમેશ્વર પિતા એમનો એક મેસેન્જર મોકલે છે, એલાઇજા, અને આ એક શોડાઉન છે, ઇટ્સ અ શોડાઉન. અને ધીસ ઇઝ આ જે ચેપ્ટર છે ને 18th ચેપ્ટર ફર્સ્ટ કિંગ્સનો, ઇટ ઇઝ સેડ ધેટ આ બહુ ડ્રામેટિક ચેપ્ટર છે આખા બાઇબલમાં, બહુ જ ડ્રામા છે આ ચેપ્ટરમાં. અને આ વસ્તુ શું છે, ઇટ ઇઝ લાઈક અ કોર્ટ રૂમ, આપણે એવી રીતે કહી શકીએ કે એલાઇજા ઇઝ પરસિક્યુશન નો છે એ પાર્ટ. હી ઇઝ ડિફેન્ડિંગ ધ લોર્ડ ઓફ ઇઝરાયલ, અને સામેવાળા કોણ છે, પ્રોફેટ્સ ઓફ બાલ. એટલે આ સિચ્યુએશન તમે યુ આર ઓલરેડી અવેર ઓફ દેટ, ઓર યુ કેન રીડ ઇટ અપ મોર બીકોઝ વી ડોન્ટ હેવ ટાઈમ. તો પ્રોફેટ્સ ઓફ બાલ છે, એ લોકોને એમ કે છે તમે તમારા લોર્ડને ડિફેન્ડ કરો, આઈ વિલ ડિફેન્ડ માય લોર્ડ ઓફ ઇઝરાયલ. અને આપણે એક વસ્તુ કરીએ, વી ગો અપ ટુ ધીસ માઉન્ટેન ઓફ કાર્મેલ, અને ત્યાં જઈને આપણે ઓફરિંગ કરીએ. તો આ તો બહુ બેસિક વસ્તુ છે ને, ઇફ વી ઓફર સમથિંગ, એ કન્ઝ્યુમ કરવા જોઈએ. તમારા પરમેશ્વર કન્ઝ્યુમ કરે છે કે મારા પરમેશ્વર કન્ઝ્યુમ કરે છે, લેટ્સ સી. એટલે આ ચેપ્ટરમાં જોઈએ ને તો એટલું અમુક વસ્તુ છે ને, ઇટ ઓલ્સો સ્ટેન્ડ્સ આઉટ ટુ બી વેરી હ્યુમરસ. આ લોકો ઓલ્ટર બનાવે છે, અને બાલના જે વર્શિપર્સ હોય છે એ લોકો છે ને જોરથી રેવ કરે છે કે બાલ પ્લીઝ કન્ઝ્યુમ ધીસ, પ્લીઝ એક્સેપ્ટ ધીસ ઓફરિંગ. they also do this very hopping traditional dance. અને આ બધું જોઈને છે ને એલાઇજા મોક બી કરતો હોય છે કે હજી જોરથી ગાઓ, તમે હજી જોરથી ગાઓ, હજી હવે સાંભળશે, હવે બપોર થઈને હવે સાંભળશે, હજી જોરથી ગાઓ તમે. અને આ બધા ડ્રામામાં દે આર લાઈક ફ્રોમ મોર્નિંગ ટિલ નૂન આ વસ્તુ ચાલે છે બાલના વર્શિપર્સની. અને એલાઇજા શું કરે છે, તો એઝ આઈ ઓલરેડી ટોલ્ડ યુ, પહેલા જયારે ટેમ્પલ નહોતું ને, સોલોમને ટેમ્પલ નહોતું બનાવ્યું, ત્યારે માઉન્ટેન્સ ઉપર જઈને ઓફરિંગ્સ આપતા હતા. તો દેર યુઝ ટુ બી ઓલ્ટર્સ, બરાબર, ઓલ્ટર્સ ઓલરેડી હતા, બટ આ જેઝાબેલના ટાઈમમાં દે ડિસ્ટ્રોયડ ઓલ ધી ઓલ્ટર્સ. તો એલાઇજા એક એવું ઓલ્ટર જોવે છે કે ત્યાં વિચ ઇઝ ડેમેજ્ડ એન્ડ હી હેઝ ટુ રિપેર ઇટ. પણ એ કેવી રીતે રિપેર કરે છે, હી પ્લેસીસ 12 સ્ટોન્સ રિપ્રેઝેન્ટિંગ 12 ટ્રાઇબ્સ, અને એની ઉપર લોગ્સ ઓફ વુડ મૂકે છે, અને એની ઉપર ઓફરિંગ મૂકે છે. અને ઇન ધીસ સિંગલ પ્લી he says that, O Lord God of Abraham, Isaac, Jacob, prove today that you are God in Israel. I am your servant, prove that I have done this at your command. O Lord, answer me so these people will know that you, O Lord, are God, and that you have brought them back to yourself. So as I told you, આ કોર્ટરૂમ હોય છે, બરાબર, અને એમાં ઓડિયન્સ કોણ હોય છે, ઇઝરાયલાઇટ્સ હોય છે. ઇઝરાયલાઇટ્સ બધા ઉભા હોય છે, એ લોકો જોઈ રહ્યા હોય છે, અને આ બે પાર્ટીઝ છે, ઓકે, એલાઇજા એન્ડ ધ પ્રોફિટ્સ ઓફ બાલ. And when he does this plea, immediately the fire of the Lord flashed down from heaven and burned up the young bull, the wood, the stones and the dust. એટલે એટલું પાવરફુલ હોય છે ને આ, the sovereign power of God. અને હેવનલી ફાયર બધું કન્ઝ્યુમ કરી લે છે, ધ સ્ટોન્સ પણ કન્ઝ્યુમ કરી લે છે, એની વુડ પણ કન્ઝ્યુમ કરી લે છે. તો આ જજમેન્ટ જોઈને પીપલ ફેલ ફ્લેટ ઓન ધેર ફેસીસ, અને દે રીલી એક્સેપ્ટ કે આ પાવરફુલ લોર્ડ આપણે ભૂલી ગયા હતા, બટ યસ, હી ઇઝ ગોડ, હી ઇઝ ધ ટ્રુ ગોડ. એટલે આ ધીસ શોડાઉન ઇઝ ઓલ્સો અ સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન કે પરમેશ્વર પિતા છે ને એ કહેવા માંગે છે કે તમારા થકી આઈ વોન્ટ ટુ શો માય ગ્લોરી. એટલે સો ધ 12 સ્ટોન્સ, એ 12 ટ્રાઇબ્સ હોય છે ને એની ઉપર આ ઓફરિંગ મૂકવામાં આવે છે, and that offering is lit, is set to fire, is consumed by the Lord. તો આની પર છે ને એકચ્યુઅલી હું એક રિસર્ચ કરતી હતી ને ત્યારે આઈ કેમ એક્રોસ અ પેપર. તો આઈ ડિડન્ટ ઇવન નો કે આવી વસ્તુ એક્ઝિસ્ટ કરે છે, બટ ક્રિશ્ચિયન એન્જિનિયરિંગ કોન્ફરન્સ, ઓકે, આવી એક એન્ટિટી છે, અને ત્યાં છે ને એ લોકો એવું રિસર્ચ કરે છે કે આ બધા જે મિરેકલ્સ છે, કે આ બધા જે લેફ્ટ ઓવર રૂઇન્સ છે ને, તો એ વસ્તુને, એ મટીરિયલ્સને એ લોકો સ્ટડી કરે છે. અને દે હેવ ફાઉન્ડ ધીસ પ્લેસ કે જ્યાં ઓલ્ટર હતું, અને ત્યાંથી એ લોકો ગેજ કરે છે કે આ જે પાવર હતો ને, ફાયરી પાવર, that could be matched up to a model power house. આપણે એક ન્યુક્લિયર ફેસિલિટી કે એક ન્યુક્લિયર પાવર હાઉસ હોય ને, એટલી શક્તિ ધરાવતી વસ્તુ હતી આ, કે that could melt the stone. So it's very interesting. એટલે પછી એ લોકો આગળ બીજા બી મટીરિયલ્સની વાત કરે છે, બટ it was matching a modern power plant. That was the power of God. અને
સો આ એક સ્પેક્ટેકલ હોય છે જે ફર્સ્ટ કિંગ્સમાં થાય છે. સો દેટ ઇઝ લાઈક ધ ડાઉનફોલ ઓફ ઇઝરાયલ. અને હજી પણ એની પછી પણ રાજાઓ આવે છે ડિસ્પાઇટ ઓફ ધીસ મિરેકલ. પીપલ નોટ રિયલી બેન્ડ ધેર વેઝ અને દે હેડ ઇનટુ idolatry further and further. So this is just a list of kings. તો ઇઝરાયલ મેં તમને કીધું ઇઝરાયલ સધર્ન કિંગડમ હોય છે, જુડા નોર્ધન કિંગડમ હોય છે. એમાં આટલા રાજાઓ આવે છે ઇન ધ ફર્સ્ટ કિંગ્સ. હું ખાલી ફર્સ્ટ કિંગ્સ ની વાત કરું છું. આટલા રાજાઓ આવે છે અને ટોટલ કિંગ્સ ઇન નોર્ધન કિંગડમ્સ આર 20 બટ નન ઓફ ધેમ આર ગોડલી રેપ્રેઝેન્ટેટિવ્સ. જ્યારે સધર્ન કિંગડમમાં 12 રાજા હોય છે એમાંથી 8 દે આર સ્ટીલ રિપ્રેઝેન્ટિંગ ગોડ. દે આર સ્ટીલ કીપિંગ દેટ. એટલે પરમેશ્વર પિતા શું કે છે, ડેવિડને પ્રોમિસ કરે છે ને કે તારા કુળમાંથી there will be always someone who will sit on the throne of Israel. So a part of Israel, Judah is a part of Israel. અને એમાં એક સળગતી લેમ્પ છે. ઇટ્સ લાઈક અ વેરી સ્મોલ શાઇનિંગ લેમ્પ જે સળગતી રહે છે બાય થ્રુ અ વેરી સ્મોલ ડાયનેસ્ટી ઓફ ડેવિડ. કે એ કોઈના કોઈ ડેવિડના ફેમિલીમાંથી ડિસેન્ડન્ટ્સ રાજા બને છે અને દેટ ઇઝ હાઉ એ કુળમાંથી આગળ ઈસુ ખ્રિસ્તનો જન્મ થાય છે. સો just to sum up, this is the first kings and how the downfall of Israel happens. હવે આ મેં અમુક warnings by Samuel I listed it down. ફર્સ્ટ સેમ્યુઅલમાં જ્યારે લોકો ડિમાન્ડ કરે છે ને કે અમારે રાજા જોઈએ છે, અમારે રાજા જોઈએ છે, ત્યારે સેમ્યુઅલ છે ને બહુ ક્લિયરલી એમને એક્સપ્લેન કરે છે કે there are consequences to having a king. They will force you into slave labor. તો એ ટ્રુ થાય છે થ્રુ સોલોમન. એ ટ્રુ થાય છે થ્રુ સોલોમન. He is forcing them to build the temple. પછી taking the best of their fields and vineyards. તો જેઝાબેલ હોય છે, એક બીજી સ્ટોરી હોય છે. જેઝાબેલ is burning the vineyard beside the palace જે એને જોઈતું હોય છે to make vegetable garden. She wanted to plant a vegetable garden અને એના માટે એને એ vineyard જોઈતી હોય છે નબોથની. બટ એવો કરાર હોય છે કે જે તમે તમારા ફેમિલીમાં જ પાસ ડાઉન કરી શકો બધી ટેરિટરીઝ. તો યુ કેનોટ ગિવ દેટ પાર્સલ ઓફ લેન્ડ ટુ સમવન એલ્સ. તો જેઝાબેલ જસ્ટ બર્ન્સ ઇટ ટુ ધ ગ્રાઉન્ડ. એટલે એની વિનિયર્ડ એને બર્ન કરી દેવામાં આવે છે. તો એ એની ભવિષ્યવાણી સાચી પડે છે. પછી યુઝિંગ દેટ પ્રોપર્ટી ફોર દેટ પર્સનલ ગેઇન. તો સોલોમન આ પ્લે કરે છે બીકોઝ ઓફ હિઝ પોલિટિકલ અલાયન્સીસ. તો એ 20 ટાઉન્સ ટુ હિરામ ઓફ ટાયરને આપે છે. અને પછી રેહોબામ એ આ પ્રોફેસી સાચી પડાવડાવે છે, ડિમાન્ડિંગ a tenth of their harvest and flocks. So he is even demanding heavier taxes and revenues on the people of Israel. So yeah, this is a factual basis પર આપણે થોડું જઈએ તો this is how Israel is falling down. અને આ મેપમાં આપણે જોઈ શકીએ છીએ the redmost part, all the three territories together. ઇઝરાયલની ટેરિટરી, પછી ડેવિડની ટેરિટરી અને આ અપરમોસ્ટ પાર્ટ છે, this is Solomon's territory. પછી આપણે આગળની બુક્સમાં જોઈશું કે આ અસેરિયન એક્ઝાઇલના લીધે they just take up this part. અને બેબિલોનિયન એમ્પાયર છે કે જે અહીંયા છે, they take up the south of the part. So yes, that is it. અમુક આમાં થીમ્સ પણ હોય છે કે which we can discuss if we have time. તમને લોકોને એવું લાગે છે કે કઈ પોપ્યુલર થીમ્સ આપણે ફર્સ્ટ કિંગ્સ નું જોઈએ તો what are the things that come to your mind? આપણે આ થ્રુ આઉટ આ બુકમાં આપણે શું એક એવી વસ્તુ વિટનેસ કરીએ છીએ which is sort of common throughout the book. કે શું સ્ટાર્કિંગ એવી શું વસ્તુ છે that is just that comes up to your mind first? Abuse of power. Yes, abuse of power. Abuse of power કહી શકીએ આપણે. એટલે I will relate it that with kings કે આમાં રાજાઓની વાત થાય છે, રાઈટ? તો રાજાઓની પાસે વિઝડમ છે, પાવર છે, અચીવમેન્ટ છે, બટ એ બધી વસ્તુઓ હ્યુમન સોર્સમાંથી નથી આવતી. એ રાજાઓ સમજતા નથી. they think it is they are inheriting it from their family, from their ancestors. but એ ભૂલી જાય છે કે જે સોલોમનનું વિઝડમ હોય છે, જે પાવર હોય છે, એકચ્યુઅલી પરમેશ્વર પિતા આપે છે અને he does not acknowledge that after a point. એટલે આપણી ટેન્ડન્સી છે to just feel like we have this power. a human tendency છે કે આપણે we do not need help. અમે મારે બીજી કોઈ હેલ્પ નથી જોઈતી. we have I can do this on my own.
સો દેટ ઇઝ લાઈક રાજાઓનું એવું વલણ હોય છે આમાં કે આપણે કશું પણ કરી શકીએ છીએ. દે આર નોટ એકનોલેજિંગ ગોડ. પછી બીજી વસ્તુ that if you can think of. બીજી વસ્તુ આપણે જોઈએ તો દે આર વેરી અટ્રેક્ટેડ ટુ અધર ગોડ્સ. આટલું બધું પરમેશ્વર પિતાએ આપ્યું છે પણ છતાંય એ એકનોલેજ નથી કરતા. એન્ડ દે આર very easily they just get into have their allegiance to other gods which are like fairly new for them. એમણે કશું એનો મિરેકલ એક્સપિરિયન્સ નથી કર્યો, બટ એક ટેન્ડન્સી છે ઇઝરાઇટ્સમાં that they fall to convenience, they fall to other gods. તો યસ, એ બધી બાબતો છે. if anybody wants to share something, these are what I found were important to discuss in this book. આગળ આપણે વધારે જોઈશું સેકન્ડ કિંગ્સમાં about the same themes. So over to you, I think Sonu.